મિત્રો, આજે આપણે બનાવશું બટેટાવડા અને ભજીયા. પતરીના ભજીયા માટે ખાસ બટેટાની પતરી તૈયાર કરીને રાખવામાં આવી છે. સાથે સાથે મરચાના ભજીયા બનાવવા માટે પણ મસાલો ભરીને મરચાં છે તે તૈયાર રાખવામાં આવ્યા છે. જેટલી પતરી જ આપ જોઈ શકો છો, પતલી પતલી બટેટાની પતરી તૈયાર કરીને રાખવામાં આવી છે અને મરચાં છે તેને પણ હવે સાથે ભરીને તૈયાર રાખવામાં આવ્યા છે. સૌથી પહેલાં તપેલી અંદર ચણાનો લોટ લેવાનો, બેસન લેવાનો, તેની અંદર હળદર, મીઠું, મરચું, હિંગ સહિતની વસ્તુઓનો મસાલો નાખવાનો અને જરૂર પ્રમાણે મીઠું નાખવાનું, સ્વાદ અનુસાર. આ બધું નાખ્યા બાદ થોડો સોડા નાખવાનો ખાવાનો, જેથી કરીને ભજીયા સરસ રીતે ફૂલાઈ જાય. આખા મિશ્રણને થોડું પાણી નાખી ધીરે ધીરે કરીને હલાવતા રહેવાનું. એકદમ સરસ મજાનું મિશ્રણ તૈયાર છે. ભજીયા માટેનું આ મિશ્રણ તૈયાર થયા બાદ બાફેલા બટેટા છે તેને થોડા શરૂઆત દેવામાં આવ્યા બાદ છૂટું કરવાનું. તે મસાલાને જે બનાવેલો છે તે તૈયાર કરવા માટે તેને